એકવાર તુલસીદાસજીને કોઈ પ્રશ્ન કરે છે કે હે તુલસીદાસજી, રામચરિતમાનસની અંદર એવી કોઈ ચોપાઈ ખરી કે જે ચોપાઈની અંદર પૂરી રામાયણનો સાર આવી જાય? તો તુલસીદાસજી બહુ સુંદર વાત કરે છે કે એક ચોપાઈ છે, અગર જો વ્યક્તિ એક ચોપાઈને સમજી જાય, એના અર્થને સમજી જાય, તો એ પોતાના જીવનની અંદર એના સારને સમજી જાય છે. તો એવી કઈ ચોપાઈ છે? તો તુલસીદાસજી કહે છે कि जहाँ सुमति तहाँ संपत्ति नाना, जहाँ कुमति तहाँ विपत्ति निधाना. अगर જ્યાં સારી મતિ છે, સુમતિ છે, તો સારી મતિ આવવાથી વ્યક્તિના જીવનમાં દરેક પ્રકારની સુવિધા છે, દરેક પ્રકારની સંપત્તિ છે. પણ અગર જો વ્યક્તિના જીવનમાં કુમતિનો પ્રવેશ થશે, તો કુમતિ આવવાથી અગર વ્યક્તિની પાસે સંપત્તિ હશે, નાના પ્રકારના સુખ સાધનો હશે, તો પણ કુમતિનો પ્રવેશ થવાથી દરેક વસ્તુનો ત્યાગ થઈ શકે છે. પણ જો અગર સુમતિ હશે, તો એની પાસે કંઈ નહીં હોય, તો પણ સુમતિ દ્વારા વ્યક્તિના જીવનમાં ધીરે ધીરે દરેક વસ્તુ આવી જાય છે. જેવી રીતે આપણે સાંભળીએ છીએ કે રાવણના જીવનની અંદર હર પ્રકારની સુવિધા હતી. રાવણની પાસે સંપત્તિ હતી, દરેક સાધનો હતા. પરંતુ જ્યારે વિભીષણજી મહારાજ રાવણને સમજાવવા માટેનો પ્રયાસ કરે છે કે હે ભાઈ, તમારી અંદર કુમતિનો પ્રવેશ થયો છે, એટલા માટે આજે સત્ય વસ્તુ પણ તમને અસત્ય લાગી રહી છે, અને જે તમારા મિત્ર છે એ મિત્ર પણ આજે તમને શત્રુ લાગી રહ્યા છે. કારણ શા માટે? તો કે તમારી અંદર કુમતિનો પ્રવેશ થયો છે. અને જો કુમતિ હશે તો વ્યક્તિ પાસે દરેક સાધનો હોવા છતાં પણ એનાથી દૂર જતા વાર નથી લાગતી. અને આપણે જોઈએ છીએ કે રામાયણની અંદર રાવણની પાસે બધું હતું, પણ જ્યારે કુમતિનો પ્રવેશ થયો તો ધીરે ધીરે રાજપાટ, સંપત્તિ, દરેક વસ્તુનો નાશ થઈ જાય છે. પરંતુ અયોધ્યાની અંદર આપણે જોઈએ છીએ કે અયોધ્યામાંથી ભગવાન રામનો વનવાસ થાય છે. પરંતુ અયોધ્યાની અંદર હર વ્યક્તિની અંદર સુમતિ હતી, અને સુમતિ હોવાના કારણે ગયેલું રાજ ફરી પાછું મેળવી લે છે. ભગવાન અયોધ્યાને છોડી વનવાસની અંદર ગયેલા, પરંતુ સુમતિ હોવાના કારણે ગયેલી વસ્તુ પણ પાછી આવી જાય છે. કૌરવોની પાસે હર પ્રકારનું રાજ હતું, સુખ હતું, સંપત્તિ હતી, પરંતુ કૌરવની અંદર બસ કેવલ એક સારી મતિ ન હોવાના કારણે રાજ, કુટુંબ, પરિવાર, દરેક વસ્તુનો નાશ થઈ ગયો. પરંતુ પાંડવોના જીવનમાં જોઈએ છીએ કે પાંડવોની પાસે સુમતિ હતી, એટલે ગયેલું રાજ પણ ફરી પાછું આવી જાય છે. એટલા માટે હર વ્યક્તિના જીવનની અંદર સારી મતિ હોવી અતિ જરૂરી છે. અને સારી મતિ વ્યક્તિના જીવનમાં ક્યાંથી આવે છે? તો કે સારી મતિ હંમેશા સારો સંગ કરવાથી આવે છે. સંત મહાપુરુષોનું સાનિધ્ય હશે, સત્સંગ હશે, સેવા હોય, ભક્તિ હોય, ભગવાનનું ભજન હોય, તો વ્યક્તિના જીવનમાં હંમેશા સુમતિ આવે છે. અને જો સુમતિ આવશે તો ઓટોમેટિક જે કુમતિ છે એ મનુષ્યના જીવનમાંથી દૂર થઈ જાય છે. એટલે તો એક બહુ સુંદર કહાની આવે છે કે એકવાર તો સુમતિ કુમતિ બંને બહેનો ભગવાન બ્રહ્માજીની પાસે જાય છે. બ્રહ્માજીની પાસે ગયા તો બ્રહ્માજીને પ્રશ્ન કરે છે કે બતાવો કે અમારા બંનેમાંથી સુંદર કોણ છે? તો બ્રહ્માજી કહેવા લાગે છે કે બંને સુંદર લાગો છો. પરંતુ સુમતિ ને કુમતિ કહેવા લાગે છે કે એવી રીતે નહીં, પણ નિર્ણય કરીને બતાવો કે સૌથી વધારે સુંદર કોણ લાગે છે. તો બ્રહ્માજી કહેવા લાગે છે કે આપ બંને મને ચાલીને બતાવો, તો મને ખ્યાલ આવે કે તમારા બંનેમાંથી વધારે સુંદર કોણ છે. જેવી રીતે આપ લોકોને ખ્યાલ હશે કે કોઈ દીકરી જોવા માટે જાય, દીકરો જોવા માટે જાય, તો સૌથી વધારે નિરીક્ષણ એના પર થતું હોય કે કેવું ચાલે છે, કેવું બોલે છે. તો એવી રીતે અહીંયા બ્રહ્માજી પણ કહેવા લાગે છે સુમતિ અને કુમતિ બંનેને કે મને ચાલીને બતાવો, તો હું નિર્ણય કરી શકું કે તમારા બંનેમાંથી સૌથી વધારે સુંદર કોણ લાગે છે. તો સુમતિ અને કુમતિ બંને જાય છે, ફરી પાછા આવે છે. પછી બ્રહ્માજીને પૂછે છે કે હવે બતાવો કે અમારા બંનેમાંથી સૌથી સુંદર કોણ લાગે છે. તો બ્રહ્માજી બહુ સુંદર જવાબ આપે છે અને સુમતિને કહેવા લાગે છે કે સુમતિ, તું જ્યારે આવે છે ને ત્યારે સુંદર લાગે છે. અને કુમતિને કહેવા લાગે છે
કે તું જ્યારે જાય છે ને ત્યારે સુંદર લાગે છે. એટલે હર વ્યક્તિના જીવનની અંદર આપણે જોઈએ છીએ કે જ્યારે સારી મતિ આવે છે, સુમતિ આવે છે, ત્યારે વ્યક્તિના જીવનમાં દરેક પ્રકારના સારા વિચારો લઈને આવે છે. સારા વિચારો આવશે, સાથે સાથે સારો વિચાર આવવાથી એના જીવનમાં સારું કર્મ થશે, અને સારું કર્મ થશે એટલે ઓટોમેટિક મનુષ્યનું જે જીવન છે એ સુંદર બને છે. જીવન સુંદર શેનાથી બને છે? તો કે આપણા કર્મથી બને છે. મનુષ્ય સંસારમાં મહાન શેનાથી છે? તો કે એની વિચારધારાથી મહાન છે. વિચારમાં બહુ ફરક હોય છે કે આપણી વિચારધારા કેવી હોય છે. અગર જેની અંદર સારી મતિ હશે તો એ હંમેશા સારું વિચારે છે, હંમેશા પોઝિટિવ વિચાર હશે. જેમ આપણે સમજી લો કે એક ચાનો ગ્લાસ ભરેલો છે, અડધો ગ્લાસ ભર્યો છે, પણ જેવી જેની વિચારધારા હશે, જેવી જેની દ્રષ્ટિ હશે, તો એ જ્યારે કપને જોશે યા ગ્લાસને જોશે તો એ એવું જોશે કે અડધો ગ્લાસ ખાલી છે. આ વિચારધારા, આ દ્રષ્ટિ છે. પણ અગર કોઈની પોઝિટિવ વિચારધારા હશે તો તરત વ્યક્તિ એવું કહેશે અડધો ગ્લાસ ભરેલો છે. એટલા માટે સંસારની અંદર હર મનુષ્યના જીવનમાં આપણે જોઈએ છીએ મતિ અને કુમતિ, આ બંને મતિ દરેકની અંદર છે. પણ જ્યાં સારી મતિ હોય ત્યાં વ્યક્તિના જીવનમાં શાંતિ હોય છે, એના જીવનમાં સુખ હોય છે. પણ જો કુમતિ હશે તો હર વસ્તુ હોવા છતાં પણ એના જીવનમાં દુઃખ હશે, એના જીવનમાં કલેશ હશે. અને એટલા માટે હંમેશા આપણે ભગવાનની પાસે એક જ પ્રાર્થના કરીએ છીએ કે હે પ્રભુ, અમને સદબુદ્ધિ આપજો, હે પ્રભુ અમને સન્મતિ આપજો. કારણ કે સારી મતિ હોવી જીવનમાં ખૂબ જ જરૂરી છે, અને સારી મતિ જ આપણને હંમેશા સારા માર્ગે લઈ જાય છે. પણ જો જ્યારે કુમતિનો પ્રવેશ થાય છે તો કુમતિ આવવાથી વ્યક્તિના જીવનમાંથી ભક્તિ પણ દૂર થઈ જાય છે, એના જીવનમાંથી સારા વિચારો પણ દૂર થઈ જાય છે. એટલે તો આપણે જોઈએ છીએ કે અયોધ્યાની અંદર હર વ્યક્તિના જીવનમાં સારો વિચાર હતો, ભગવાન પ્રત્યેનો પ્રેમ હતો. પરંતુ જ્યારે કે માતા કૈકેયી પણ ભગવાનને એટલો જ પ્રેમ કરતા હતા, પણ જ્યારે જીવનમાં મંથરાની સંગતિ થઈ અને એ મંથરાનો સંગ થવાથી કૈકેયી માતાના જીવનની અંદર જે વિચારધારા બદલાણી, જે એના જીવનમાં મતિ બદલાણી, અને એ મતિ બદલાવાથી ભગવાન રામનો વનવાસ થઈ ગયો. એમ હર વ્યક્તિનું આજે માનવ જીવન છે. સમજી લો એક અયોધ્યા નગરી છે જેની અંદર સ્વયં ભગવાન રામ વિદ્યમાન છે, પણ એ રામનો વનવાસ, તો કે જો આપણા જીવનમાં કુમતિનો પ્રવેશ થાય તો ભગવાનનો વનવાસ થતા વાર લાગતી નથી. અને એટલા માટે જ્યારે હંમેશા વ્યક્તિએ પોતાના જીવનમાં એની જે વિચારધારા છે સારી બનાવવા માટે, પોઝિટિવ બનાવવા માટે સારી મતિની જરૂર પડતી હોય છે. તો સારી મતિ હંમેશા સત્પુરુષોના સાનિધ્યથી આવતી હોય છે. તો આપણા જીવનમાં પ્રયાસ એવો કરીએ, કોશિશ એવી કરીએ કે જેથી કરી આપણી જે મતિ છે એ સારી બનેલી રહે. અને જો સારી મતિ હશે તો વ્યક્તિના જીવનમાં સુખ હશે, સંપત્તિ હશે. પણ સારી મતિ નહીં હોય તો હર વસ્તુ હોવા છતાં એના જીવનમાં દુઃખ હશે, કલેશ હશે. એટલા માટે સારી મતિને અપનાવવી બહુ ખૂબ જ જરૂરી છે. સારી મતિ લેવા માટે સંત મહાપુરુષોના સાનિધ્યમાં જવાની જરૂર પડતી હોય છે. અગર જો વ્યક્તિના જીવનમાં સંગતિ સારી થઈ જશે તો પછી એના જીવનમાં દુઃખ હશે, વિપત્તિ હશે, તો પણ એ સારી મતિ દ્વારા, સારા વિચારો દ્વારા એ પરિસ્થિતિને પાર કરતા પણ એમને વાર લાગતી નથી. પોઝિટિવ વિચારધારાથી ગમે તેવો સમય હશે તો પણ એ સમયને સારી રીતે એ પાસ કરી શકે છે. એટલા માટે સજ્જનો, મારો કહેવાનો ભાવ એ છે કે સારી મતિ હંમેશા સારા સંગમાંથી આવે છે. એટલે જીવનમાં નિત્ય સૌથી વધારે જો હર વ્યક્તિના જીવનમાં અસર કરતું હોય તો એ સંગ છે. અને જેવી સંગતિ હોય એવો રંગ આપણા જીવનમાં આવતો હોય છે. અને એટલા માટે આપણે જોઈએ છીએ કે સુગંધ હંમેશા આપણને ફૂલોના બગીચામાંથી આવે છે. ગટર પાસે બેસવાથી કદાપી સુગંધ આવતી નથી. અને જો એ સુગંધને લેવા માટે આપણે બગીચામાં જવાની જરૂર પડતી હોય છે, એવી રીતે સારા વિચારો લેવા માટે, સારી બુદ્ધિને પ્રાપ્ત કરવા માટે હંમેશા સંત મહાપુરુષોના સાનિધ્યમાં જવાની જરૂર પડે છે. સજ્જન લોકોની સંગતિ કરવાની જરૂર પડતી હોય છે. એટલા માટે જ્યાં આપણી મતિ સારી બને, જ્યાં આપણને સારા વિચારો મળે એવો સંગ આપણે આપણા જીવનમાં હંમેશાને માટે કરવો જોઈએ, જેથી કરી આપણા વિચારો મહાન બને, આપણું કર્મ મહાન બને અને એનાથી આપણું જીવન શ્રેષ્ઠ અને ઊંચું બને છે.